दोस्तों आज આપણે મહાલક્ષ્મી પાવભાજીમાં આવ્યા છે। મહાલક્ષ્મી પાવભાજીની અંદર જે લોકો બહુ જ ફેમસ પાવભાજી છે અને અહીં આપણે ટેસ્ટિંગ માટે આ પહોંચી ગયા હતા। તમે જે જોવો છો પાવભાજી એન્ડ ચટણી છે, પાવ છે। નિકુંજભાઈ આજે કેવી મજા છે ને? આજ તો મોજે મોજ છે ભાઈ। મેળો જામ્યો છે માનેક ચોકમાં। અમારા મોરબી વાળા મિત્ર આવ્યા છે એટલે ડબલ મજા। એમને અમારા જમવાની મોજ કરાવવાની છે। અમદાવાદને આખા અમદાવાદમાં ફેરવવાનું છે અને અમદાવાદનું નામ કરવાનું છે કમલેશભાઈ। અને આજે આપણે પરેશભાઈ એમની જગ્યા અમને ઉપર મૂકીને સ્પેશિયલ અમને બેસાડે કે ના ભાઈ તમે અહીંયા બેસો ને, તમે જગ્યા નથી તો તમે અમારી જગ્યા ઉપર આજ બેસીને ખાવા। પરેશભાઈ કેટલા ટાઈમથી ચાલુ છે આપણે? પપ્પા ટાઈમથી 45 યર ઓલ્ડ છે। હું છેલ્લા 15 વર્ષથી અહીંયા બેસું છું। 15 વર્ષથી? છેલ્લા 15 વર્ષથી હું અહીંયા બેસું છું। બાકી એક વાત કહું તો અમારી મેનેજમેન્ટને સર્વિસ આપવું બહુ ઇમ્પોસિબલ વસ્તુ છે, બીજા કોઈ ન કરી શકે। અને મગજ ઠંડુ રાખવું આમાં અમારા જેવું તો કામ જ નથી। ત્યાં રોજનું કામ છે, રોજ આટલું જ ક્રાઉડ હોય છે। સેટરડે હોય, સન્ડે હોય કે મંડે હોય, ક્રાઉડ આટલું છે તો એક આદત પડી ગઈ છે આ ક્રાઉડ સંભાળવાની। બહુ જ અઘરી વસ્તુ છે, ઇમ્પોસિબલ। અમારા જેવા યાર કાઠિયાવાડી લોકો તો ભાઈ આ વસ્તુ ઇમ્પોસિબલ વસ્તુ છે। જેમ રોજ કેટલા લોકો આવતા? આખા બજારમાં રોજ 4 થી 5 હજાર લોકો પર ડે માણેક ચોક નાઇટ બજારમાં આવે છે। 4 થી 5 હજાર લોકો પર ડે માણેક ચોક નાઇટ બજારમાં તહેવારમાં ઘણા વધી જાય। તહેવારમાં તો આનાથી પણ ડબલ થઈ જાય હો ભાઈ। અને ભાઈ અહીંયા તમે જુઓ ખાલી એ લોકોની જે ક્વોન્ટિટી ભાજી આરામથી 2-3 જણા આરામથી લોકો ખાઈ જાય। અને મેં ભાઈ પાવભાજીનો પણ ટેસ્ટ હવે કરશું આપણે। અને પાવ ભાઈ એકદમ સોફ્ટ છે અને બટરથી લથપથ। ખોટા વગર નથી કરતો, 10 માંથી 10 જેવો ભાઈ। અહીંયા વેટિંગમાં વારો આવશે તમારા। અને સાથે લસણની ચટણી સુપર ટેસ્ટ છે, આખી અલગ પ્રકારની। અંદર બીજી વસ્તુ પણ અંદર લસણ ને ડુંગળી પણ એડ કરેલી છે। એ જે ચટણી છે પાવભાજી ભાઈ મસાલાથી ભરપૂર। અને વાલી છાસ તો તમને ખ્યાલ જ છે ને, છાસ વગર તો નાસ્તો અધૂરો છે। ખૂબ જ મજા આવી ગઈ આજે તો જલસા પડી ગયા છે। આંગળા ચાટતા રહી જાવ ને એવી ભાજી છે। અને આજે અમારા કેમેરામેન પણ પાવભાજીની રંગત લઈ રહ્યા છે। કેમેરામેન ભાઈ કહેજો આજે કેવું લાગ્યું, આજે કેવું નહીં? મને તો આજે પાર્ટી થઈ ગઈ છે યાર, બેસવાની જગ્યા નથી બોલો, કેટલી ગર્દી છે। તો પણ અમારા ઓનરે અમને જે મોજ કરાવી। રાજભાઈ આજે બોલો, આજ અમદાવાદમાં બહુ મજા આવી ગઈ। પાવભાજી બહુ સરસ છે, ટેસ્ટ બહુ અલગ છે, ખાવાથી આમ આનંદ જ આવી ગયો, બહુ મજા આવી ગઈ। આજે અમારા રાજભાઈ બોલતા આવ્યા છે, બરોબર? તમે કહેતા હતા ને કે રાજભાઈને બોલાવો। સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો અંદર પણ મળશું। ત્યાં લગીને અમારી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં। અને આ ઓનર ભાઈ આજે મોજ કરાવી દીધી ભાઈ, ખૂબ જ મજા આવી ગઈ। સારું દોસ્તો, જય માતાજી અને જય મોગલ। ये अलग अलग जो
एक बटर के एक्स्ट्रा पहला ये बटर ले पहले हेलो भाई गलियों